નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે। મિત્રો, હોળીના વર્તારા વિશે આંબાલાલ પટેલે એક મહત્વની માહિતી આપી છે। મિત્રો, હોળીનો તહેવાર આધ્યાત્મિક રીતે મહત્વનો છે, પરંતુ હોળીમાં પવનની દિશા મહત્વની માનવામાં આવે છે। મિત્રો, હોળીમાં પવનની દિશાથી શાંતિ, સમૃદ્ધિ અને ભવિષ્યનું અનુમાન કરી શકાય છે। પવનની દિશા ફરતી વરસાદ તેમજ દુષ્કાળનું અનુમાન થાય છે। ત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે પણ પવનની દિશા અને તેની અસરો અંગેના લક્ષણો અંગેની માહિતી પણ જણાવી છે। તેમણે કહ્યું છે કે હોળીમાં પવનની દિશા મહત્વની માનવામાં આવે છે। પવનની દિશાથી શાંતિ, સમૃદ્ધિ અને ભવિષ્યનું અનુમાન કરી શકાય છે। મિત્રો, તેમણે કહ્યું છે કે પવનની દિશા પરથી વરસાદનું અનુમાન થાય છે। હોળીમાં ઉત્તર દિશાનો પવન ફૂંકાય તો વરસાદ સારો થાય છે તથા શિયાળો પણ સારો ગણાય છે। હોળીમાં પૂર્વ દિશાનો પવન ફૂંકાય તો ખંડવૃષ્ટિ થાય છે। પશ્ચિમ દિશાનો પવન ફૂંકાય તો વાડી ન સુકાય તો સારો વરસાદ થાય છે। હોળીમાં દક્ષિણ દિશાનો પવન ફૂંકાય તો દુષ્કાળનો ભય સેવાય છે। હોળીમાં ઈશાન ખૂણાનો પવન ફૂંકાય તો વરસાદ સારું રહે પણ ઠંડી રહે। મિત્રો, હોળીમાં વાવ્ય દિશાનો પવન ફૂંકાય તો વરસાદ સારો રહે। હોળીમાં નેચે દિશાનો પવન થાય તો સાધારણ વરસાદ લાવે છે। તેમ ક્યારે પણ દુષ્કાળની સંભાવના આવે તો હોળીમાં અગ્નિ દિશાનો પવનની દુષ્કાળની સંભાવના રહે। ચારેય દિશાની પવન જુદી જુદીના દિશાના ફરે તો વર્ષ નબળું ગણાય છે। આ કારણે પ્રજા, પશુ, રાજા માટે નુકસાન થઈ શકે છે। હોળીમાં ધુમાડો સીધો જાય તો રાજગાદી નેતાને મુશ્કેલી આવે છે। હોળીમાં વૃષ્ટિ યોગની માહિતી જોઈએ તો આ વખતે હોળીમાં વૃષ્ટિ યોગ જોવા મળી રહ્યો છે, કારણ કે હોળીમાં વૃષ્ટિ સાથે ભદ્રા પણ જોવા મળી રહી છે। હોળીમાં ભદ્રા નિષેધ કહેવાય છે। હોળીમાં પૂંછડે વિષ્ટિ યોગ અને ભદ્રા નુકસાન પહોંચાડી શકે છે। હોળીમાં ભદ્રા અને વિષ્ટિ યોગ હોવાથી યુદ્ધ ભય, આતંકી ઘટના વગેરે બની શકવાના પૂરેપૂરા એંધાણ છે। ધૂળેટીના દિવસે સંપૂર્ણ કાલ સર્પ યોગ છે, જે યુદ્ધ ભય લાવી શકે છે।